હિંમતનગરમાં હાલ બ્રોડગેજ રેલવેનું નવીનીકરણ કામગીરી ચાલી રહી છે ત્યારે હિંમતનગરના ટાવર રોડ થઈને સંઘ પાસે પસાર થતો ફાટક બંધ કરીને ત્યાંથી રસ્તો બંધ કરવાનો રેલવે દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હિંમતનગરમાં હાલ બ્રોડગેજ રેલવેનું નવીનીકરણની કામગીરી ચાલુ રહી છે ત્યારે હિંમતનગરના ટાવર રોડ થઈને સંઘ પાસે પસાર થતો ફાટક બંધ કરીને ત્યાંથી રસ્તો બંધ કરવાનો રેલવે દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે એકમાત્ર મુખ્ય માર્ગ છે અને અહીંથી મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે ત્યારે આ મામલે વેપારીઓ વિરોધ દર્શાવ્યો હતો અને અહીં જો તેમની માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર વિરોધ પણ વેપારીઓ કરશે. આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પણ આપશે, પોતાની રજૂઆતો કરશે અને જો અહીં ફાટક બંધ હશે તો વેપારીઓ રસ્તો બંધ નહીં કરવા દે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. રેલવેના કર્મચારી અને સર્કલ સાહેબ રૂબરૂ આવે અને અમારે પદનામું કરી ગયા છે અને હવે કહે છે કે આ રેલવે ફાટક બંધ થવાની છે, એટલા માટે અમારો સખ્ત વિરોધ છે. 50 વર્ષોથી આ રેલવે ફાટક ચાલુ છે, એ રેલ બંધ ન થાય. અહીં વેપારી બધી જાતના વેપારો વેપાર કરે છે, કોઈ જાતની તકલીફ નથી આવવા જવાની. જો ભવિષ્યમાં રેલવે ફાટક બંધ થાય તો નાના નાના માણસોના મોટા વેપારીઓનો ધંધા રોજગાર બંધ થાય અને આવવા જવાની મોટી તકલીફ થાય. આ બાજુ ટાવર આવે છે, આ બાજુ જૂનું માર્કેટ યાર્ડ છે, પેલી બીજું માહીનગર છે, મેઇન રસ્તો આ છે, એટલે મેઇન રસ્તો ચાલુ ચાલુ રહે એવી મારી માગણી છે. આજની માગણી સંતોષ માટે વાત મળતો ને તો સાથે જ બધા એરિયાવાળા વેપારીઓ ભેગા થઈ ગયા અને દરેકે પોતાની સહીઓ આપી અને વાંધો દર્શાવ્યો છે અને એ વાંધો સરકારશ્રીમાં રજૂ થાય, રેલવેમાં રજૂ થાય એવી અમે નમ્ર વિનંતી કરી છે અને સાહેબોને પત્ર આપી. સતીશ ભટ્ટ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ હિંમતનગર.